હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હું છું ટીનાસ કિચનમાં આવવાનું સ્વાગત છે. આજે આપણે બનાવશું સુખડી. જે સુખડી આપણા ગુજરાતીઓને તે બહુ જ ભાવતી હોય છે અને બનાવવામાં પણ જલ્દી બની જાય છે. તો ચાલો આપણે એને બનાવીએ. તો એના માટે આપણે ખાલી 3 જ વસ્તુની જરૂર પડશે. ઘી છે, લોટ છે ઘઉંનો અને ગોળ છે. હવે આપણે એક લોયું લેશું અને તેમાં આપણે ઘી નાખી દઈશું. અને જે ગેસ છે એ ધીમો રાખવાનો છે અને એમાં આપણે જે લોટ છે એડ કરી દઈશું અને મિક્સ કરતા જઈશું. અને જો તમારાથી જરાક લોટ ઓછો પડે તો થોડોક લોટ એડ કરી શકો છો. અને એવું લાગે કે ઘી પણ ઓછું લાગે છે તો ઘી પણ તમે એડ કરી શકો છો. આપને ખબર પડી જવી જોઈએ કે આપણું સ્ટ્રક્ચર કેવું રાખવાનું છે. જો આ રીતનું સ્ટ્રક્ચર હોવું જોઈએ લોટનું. અને જો આને આપણે એકદમ મિક્સ કરતા રહીશું, કેમ કે આને સતત હલાવવાની રહેશે. એ જો થોડીક વાર રહેવા દઈએ તો નીચે દાજી જશે, એટલે એને સતત મિક્સ કરવાનું રહેશે. હું જો વચ્ચે જે આ પ્લેટ જે છે એમાં થોડું ઘી લગાવીને રાખી દઈશ, કેમ કે આપણી જે સુખડી જે છે એને સતત મિક્સ કરતા રહીશું તો એનો કલર જલ્દીથી બદલાઈ જશે. જો હવે એનો કલર જે છે એ બ્રાઉન થવા માંડ્યો છે, કેમ કે એને 5 થી 10 મિનિટ જેટલી વાર લાગે છે શેકાતા. ધીમી ફ્લેમ ઉપર શેકીએ છીએ એટલે વાર લાગે છે. જો આમાં ઘી જે છે થોડું છૂટું પડવા માંડ્યું છે અને જુઓ છો ને તમે કે કણી કણી જેવું લાગવા માંડ્યું છે. જો એકદમ મસ્ત લાગે છે. જ્યારે આપણે પહેલાં હલાવતા હતા ત્યારે જે આપણે લોટ જે છે ને એ કઠણ લાગતો હશે મિક્સ કરવા ટાણે. હવે જે આપણે મિક્સ કરીએ છીએ ને તો આપણો જે ચમચો જે છે ને એ ફટાફટ એમાં મિક્સ કરી શકીએ છીએ, કેમ કે એ ઢીલું પડવા માંડ્યું છે. એટલે કે ઘી છૂટું પડતું જાય છે. અને કેટલું મસ્ત લાગે છે કે હવે આપણે આમાં આપણી સુખડી જે છે એ તૈયાર થવાની તૈયારી થઈ ગઈ છે. તો હવે જો આપણે એમાં ગોળ એડ કરી દઈશું, કેમ કે કલર ચેન્જ થઈ ગયો અને ખબર પડી ગઈ છે કે બહુ મસ્ત બનશે આપણી સુખડી. જ્યારે આપણે લોટને શેકતા હોય ને ત્યારે જ બાજુવાળાને સુગંધ આવતી હોય છે કે કોઈક સુખડી બનાવે છે. જો હવે આ ગોળ જે છે એ મિક્સ કરીએ છીએ ત્યાં જો કેટલું કણી કણી લાગે છે. તમે જોવો છો ને કે હું એમાં ચમચાથી મિક્સ કરું છું તો આપણું જે સ્ટ્રક્ચર છે એ કેટલું મસ્ત લાગે છે. જો તો આ અત્યારે આટલી મસ્ત લાગે છે તો આને આપણે પાથરશું અને એના જે ઢેફલી બનાવશું તો કેટલી મસ્ત લાગશે. એકદમ મસ્ત કણીદાર. જ્યારે આપણે ગોળ મિક્સ કરીએ છીએ ત્યારે ગેસ બંધ કરીને જ મિક્સ કરવાનો છે, કેમ કે આપણે સોફ્ટ સુખડી બનાવી છે, એટલે કે પોચી સુખડી બનાવી છે. જો તમારે કડક બનાવવી હોય તો જ તમારે ગેસ ચાલુ રાખીને ગોળ મિક્સ કરવાનો છે. અને જો તમે ગેસ બંધ કરો ન હોય તો લોયાને નીચે ઉતારીને પણ તમે ગોળ મિક્સ કરી શકો છો. જો આપણે એકદમ વ્યવસ્થિત મિક્સ થઈ ગયું છે. જે આપણા વડીલો છે ને એ પણ આ સુખડી ખાઈ શકશે, કેમ કે એ લોકો કડક વસ્તુ નથી ખાઈ શકતા. તો એકદમ પોચી બને છે તો એ લોકો પણ આનો સ્વાદ લઈ શકશે. તમે આ રીતે બનાવજો, બહુ મસ્ત બનશે સુખડી. અને ખાસો ત્યારે તો તમે યાદ કરશો મને કે ના, એમાંથી મેં જોઈને બનાવી અને મારી સુખડી જે છે બહુ મસ્ત બની છે. હવે હું એને એક પ્લેટમાં છે ને આ બધું મિશ્રણને નાખી દઈશ અને તમે આને ચમચા વડે થાળીમાં આપણે પાથરી દઈશું. એકદમ પ્રેસ કરતા જાશું ને પાથરતા જાશું. આખી થાળીમાં વ્યવસ્થિત રીતે પથરાઈ જશે. આવી રીતે પ્રેસ કરતું જવાનું છે કિનારીએ. જ્યાં જ્યાં ઓછું લાગે ત્યાં આપણે પાછું પ્રેસ કરતા જાશું, એટલે વ્યવસ્થિત રીતે જે કંઈ વચ્ચે ફાટે કે એવું લાગે તો ત્યાં આપણે વધારે પ્રેસ કરશું એટલે ત્યાંથી પણ સરસ થઈ જશે. જો એકદમ મસ્ત થઈ ગઈ છે. તમે જોઈને જ લાગે કે ના, આ સુખડી પરફેક્ટ બની છે. અને તમે પણ આ રીતે બનાવશો તો તમને પણ મજા આવશે. મને તો ખૂબ જ મજા આવી, કેમ કે સુખડી જે છે ને એમાં કોઈ પણ વસ્તુ ન નાખી, નહીં ડ્રાયફ્રૂટ્સ કે કાંઈ ન નાખીને તો એ આપણે ખાવાની ખૂબ મજા આવે છે. અને હવે આપણે જે મનગમતા શેપમાં એને કટિંગ કરી લેવાની છે. જ્યારે સુખડી પાથરી છે ને ત્યારે જ આપણે જે શેપ દેવા હોય તે શેપ એમાં દઈ શકીએ છીએ. જો આ કેટલી પોચી બની હશે કે આ ચાકુ જે છે એ સરળથી એકદમ એમાં જે કટ કરવા છે એ કટ બની શકે છે. જો એકદમ મસ્ત રીતે ચાકુ આયલું જાય છે, જરાય કે ઊભું નથી રહેતું. એનું મિનિંગ એમ છે કે આ સુખડી જે છે એકદમ સોફ્ટ બની છે. અને તમને હું એક પીસ બતાવીશ એમાંથી ઉખેડીને કે જો આ રીતે મેં એક લીધો છે પીસ અને તમને હું કટ કરીને બતાવું છું ભાંગીને કે મારી સુખડી જે છે એ કેવી મસ્ત બને છે. જો આ જે સુખડી જે છે કેટલી મસ્ત છે, જોવો છો ને કે આવી જ કણીદાર તમારી પણ બનશે અને પોચી એકદમ, જે ઘરના વડીલો ખાઈ શકે અને બાળકોને પણ બહુ ભાવે. તો તમે પણ આ રીતે સુખડી બનાવજો અને જ્યારે બનાવો ત્યારે મને કોમેન્ટ કરજો કે કેવી બને છે તમારી સુખડી. તો મારો આ સુખડીનો વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું તો ના જ ભૂલતા. થેન્ક યુ.